नमस्कार मारा वाला मित्रों, स्वागत तमारुं बधानुं आपणी चेनल अल्पेश क्रिएशननी अंदर। ठीक है मित्रों, तो घणा बधानी कमेंट आवे छे बे विडियो बनावो। तो मित्रों आपणे वाડીए अत्यारे छीए अने नौकरी बंध छे, जेना कारणे आपणे बे विडियो नहीं बनावी सकता अत्यारे। तो मित्रों आपणे बे विडियो पण बनाववानुं शरू करी देशुं। अने जे आजनो विडियो छे ते मित्रों एटीट्यूड उपर आपणे एक जबरदस्त विडियो एडिटिंग करता तमने आज शीखवाडवाना छे। ते पण मित्रों साव सरल सिंपल रीते आपणे डायरेक्ट फोटो एड करी फूल प्रोजेक्टनी अंदर। जो कोईपणने प्रोजेक्ट एड करवानी अंदर के विडियो बनाववानी अंदर कांई पण प्रॉब्लम मित्रों आवती होय तो नीचे कमेंट करी जणावी देजो। ठीक है, घणा दिवसथी आपणे कमेंटनो ओછી रिप्लाय आपी शकी कारण के वाડીए छीए अत्यारे पण तमे जोई शको अहींया आपणे पाणी वाळવાનું काम चाली रह्युं छे वाडीनी अंदर। अने मित्रों रेकॉर्डिंग कर्युं अत्यारे आपणे विडियोनुं। ठीक है मित्रों, तो कोईपणने जो कांई पण प्रॉब्लम होय तो मित्रों कमेंट करी देजो, रिप्लाय तमने मळी जशे। थोड़ी घणी थोड़ो टाइम लागशे मित्रों। ठीक है, तो सौप्रथम तमे डेमो जोई लो। फूल डेमो तमने टेलिग्रामनी अंदर मळशे। ठीक है, टेलिग्रामनी अंदर पण आपणे रिप्लाय आपता रहीए छीए मित्रों। तो त्यां आगळ पण तमे कमेंट करी शको छो अने फूल डेमोनी लिंक पण तमने डिस्क्रिप्शनमां मळी जशे। त्यां तमे फूल डेमो जोई लेजो अने जो कोईपणने कांई प्रॉब्लम हो तो नीचे कमेंट करी देजो। तो डेमो जोयो त्यार पछी तमने आपणे आवो विडियो बनावता शीखवाडी दઈએ। तो मित्रों तमे डेमोनी अंदर जे विडियो जोयो ठीक है तेवो बनाववा माटे तमने फूल प्रोजेक्टनी लिंक डिस्क्रिप्शन अंदर छे। ते लिंक उपर तमे क्लिक करशो એટલે તમારી સામે આવી રીતે એક પ્રોજેક્ટ ઓપન થઈને આવી જશે। તમારે આ પ્રોજેક્ટ અંદર કાંઈ પણ મહેનત કરવાની જરૂર નહીં પડે, બસ ખાલી એક ફોટો ચેન્જ કરવાનો છે। કઈ રીતે કરશો તે હું તમને શીખવાડી દઈશ। ठीक है, તમને કાંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે। તે પહેલાં કોઈ પણ ચેનલની સાથે નવા હોય તો મિત્રો આપણે દરરોજ તમને આવી રીતે સાવ સરળ સિમ્પલ રીતે માત્ર ફોટો ચેન્જ કરી વિડીયો બનાવતા શીખવાડે છે એક ફૂલ પ્રોજેક્ટની અંદર। તો સબસ્ક્રાઇબ ન કરો તો સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો। અને જે મિત્રો નવા સોરી જે મિત્રો જૂના છે તે વિડીયોને એક લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, સોરી સબસ્ક્રાઇબ નહીં કમેન્ટ કરો। ठीक है, હવે શું કહું છું તમારે આ રીતે પ્રોજેક્ટ આપણો ઓપન થઈને આવી ગયો છે। પ્રોજેક્ટ ઓપન થઈને આવી જાય એટલે તમારે નીચે એક ફોટો દેખાઈ રહ્યો છે। બસ આ ફોટા પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો આ રીતે ઓપ્શન આવશે। ઓપ્શનમાં તમને કલરની ફિલનો ઓપ્શન જોવા મળી રહેશે। આના ઉપર ક્લિક કરી દેવાનું છે। ક્લિક કરશો એટલે નીચે આવી રીતે એક લાઇન આવશે। આ લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે। ત્યાં ક્લિક કરશો તમારી ગેલેરી ઓપન થઈને આવી જશે। તમારો કોઈ પણ એક ફોટો જેની ઉપર તમારે વિડીયો બનાવશે બસ તે ફોટો તમે અહીં આગળ સિલેક્ટ કરી લો એટલે તમારો વિડીયો છે તે બની અને રેડી થઈ જશે મિત્રો। ठीक है, तो અહીંથી આપણે નીચેથી કોઈ પણ એક ફોટો છે તે આગળ એડ કરી દઈએ। ठीक છે, આ ફોટો આપણે અહીંથી સિલેક્ટ કર્યો છે। અહીંથી આપણે પ્લસનું આઇકન છે આના ઉપર ક્લિક કરીશું આ પ્રમાણે તો બેકગ્રાઉન્ડની અંદર તે ફોટો એડ થઈ ગયો અને આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ચૂક્યો છે। ठीक है, તો આ રીતે તમે માત્ર એક ફોટો ચેન્જ કરી અને આવો વિડીયો બનાવી શકો છો। તો વિડીયો આપણે બનાવવાની રીત પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નીચે કમેન્ટ કરજો, વિડીયોને એક લાઇક કરજો। દરરોજ આવી રીતે સાવ સરળ સિમ્પલથી વિડીયો બનાવતા શીખવા ઈચ્છતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। અને મળશે મિત્રો તો એક નવા જ વિડીયોની અંદર। ત્યાં લગી ગુડ બાય।